નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પ્રિયા ચેનલમાં આપનું સ્વાગત છે। આજે તારીખ 24 ઓગસ્ટ 2023 બપોરના મહત્વના હવામાન સમાચાર ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઇબ કરી લેજો। આગામી 2 દિવસ રાજ્યમાં રહેશે છૂટાછવાયા ઝાપટા, સારા વરસાદની રાહમાં ખેડૂતો ચિંતાતુર। હવામાન વિભાગના જણાવ્યા મુજબ રાજ્યમાં હાલમાં કોઈ વરસાદી સિસ્ટમ સક્રિય નથી। રાજ્યભરમાં અનેક વિસ્તારોમાં વરસાદી ઝાપટાની સંભાવના છે। હવામાન વિભાગ મુજબ ઘણી જગ્યાએ વાદળછાયું વાતાવરણ રહેશે, પરંતુ વધુ વરસાદની સંભાવના નથી। આ આગાહીએ ખેડૂતોની ચિંતામાં વધારો કરી દીધો છે। હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના ડાયરેક્ટર ડૉક્ટર મનોરમા મોતીએ જણાવ્યું કે આગામી 4 દિવસ સુધી રાજ્યમાં વરસાદની સંભાવના છે। અમુક વિસ્તારોમાં છૂટોછવાયો વરસાદ થઈ શકે છે। દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં પણ વધુ વરસાદ નહીં થાય। વળી આઈએમડી મુજબ અમદાવાદ શહેરમાં પણ સામાન્ય વરસાદ રહેવાની સંભાવના છે। આજે જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં હળવાથી મધ્યમ વરસાદ થઈ શકે છે। 25 ઓગસ્ટે પણ આ સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે। વળી હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરતાં જણાવ્યું કે 24 થી 26 ઓગસ્ટ દરમિયાન દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયા કિનારે હળવા ઝાપટા પડવાની સંભાવના છે। 29 થી 31 ઓગસ્ટ દરમિયાન વરસાદી ઝાપટા વધશે। વળી 29 ઓગસ્ટ આસપાસ બંગાળના ઉપસાગરમાં લો પ્રેશર સિસ્ટમ સક્રિય થશે। 9 થી 11 સપ્ટેમ્બર દરમિયાન ઝાપટા રહેશે। તમને જણાવી દઈએ કે ખેતરોમાં પાકના વાવેતર થઈ ચૂક્યા છે અને હવે તેને વરસાદની જરૂર છે। આ સ્થિતિમાં જો પાકને વરસાદનું પાણી મળે તો સારો પાક થઈ શકે। વરસાદ ખેંચાઈ જતાં ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે। ઓગસ્ટ મહિનામાં માત્ર 17 મિલી વરસાદ થયો છે। 21 ઓગસ્ટ સુધીમાં 89% ઓછો વરસાદ નોંધાયો છે। તો ખેડૂત મિત્રો, આ હતા બપોરના મહત્વના હવામાન સમાચાર। ફરી વખત મળીશું નવી અપડેટ સાથે। ત્યાં સુધી જોતા રહેજો ખેડૂત પ્રિયા યુટ્યુબ ચેનલ।